नमस्कार मित्रों, आज ना वीडियो नी अंदर आज आपने डिजिटल इलेक्ट्रॉनिक्स अने डीडीआई एटले के डिजिटल इलेक्ट्रॉनिक्स एंड डिजिटल इंस्ट्रूमेंटेशन जे एंजीनियरिंग में सब्जेक्ट आवे छे एमना चेप्टर नंबर 1 नंबर सिस्टम विषे बात करीशू, जेना माटे आपने पार्ट 1 बनावेलो छे पहला। अत्यारे आपने पार्ट 2 विषे बात करीशू। तो जेमनी अंदर नंबर सिस्टम कन्वर्जन एटले के नंबर सिस्टम छे केटला टाइप्स नी छे, तो आपने मेन ख्याल छे के चार टाइप नी नंबर सिस्टम छे, डेसिमल नंबर सिस्टम, बाइनरी नंबर सिस्टम, ऑक्टल नंबर सिस्टम और हेक्साडेसिमल नंबर सिस्टम। तो मित्रों आ पार्ट नी अंदर आज आप डेसिमल नंबर में बाइनरी नंबर सिस्टम में केवी रीते कन्वर्जन करवू और बाइनरी नंबर सिस्टम पर डेसिमल नंबर सिस्टम में केवी रीते कन्वर्जन करवू एमना रियल टाइम एक्जाम्पल और प्रॉब्लम सोल्व करशू और आमनी अंदर एकदम इजी टिप्स थ्रू बताशू कि जे तमने आगळ छे एक्जामनी अंदर हेल्पफुल थई शके। तो आना माटे मित्रों तमे जो अमारी चैनल पर नवा होय तो अमारी चैनल ने लाइक करी दियो, शेयर करो और सब्सक्राइब करो जेथी आवनारा आवा ज वीडियो तमने मळता रहे। तो चलो मित्रों हवे आपणे जोईए के डेसिमल नंबर सिस्टम माथी बाइनरी नंबर सिस्टम में कन्वर्जन केवी रीते करवू अने कोई पण नंबर सिस्टम होय तो कोई पण नंबर सिस्टम नो एक नंबर सिस्टम माथी बीजी नंबर सिस्टम में कन्वर्जन केवी रीते थई शके। तो अहीं तो आपणे जे वात करवाना छे ई बेज 10 अने बेज 2 माटे एटले के डेसिमल टू बाइनरी नंबर सिस्टम। तो तमे जोई शको छो मित्रों के एक सीम्पल फॉर्म छे के गीवन नंबर एवुं लखेलुं छे, एटले अहीं तमने कोई पण डेसिमल नंबर आपेलो होय जेनो बेज छे ई 10 होय, एमांथी तमने एरो बतावेलो छे अहींया क्वेश्चन मार्क आपेलो छे, एनो मतलब एवो छे के त्यां जे नंबर आवशे ए तमारो बाइनरी नंबर आवशे अने जे एना माटेनो बेज छे ई 2 बनशे। तो हवे तमारे कोई पण नंबर आपेलो होय डेसिमल नंबर सिस्टम ए नंबरमांथी तमारे बाइनरीमां कन्वर्जन केवी रीते करवू, तो कन्वर्जन करवा माटे आपणी पासे एक फ्रेक्शनवाळो पार्ट होय अने एक फ्रेक्शन वगरनो पार्ट होय, एटले के पॉइंटवाळो पार्ट होय अने पॉइंट वगरनो पार्ट होय। तो सपोज हूँ तमने एक एक्जाम्पल आपूँ छे कि 25 नंबर छे, 25 नंबर ए विदाउट फ्रेक्शनवाळो पार्ट छे अने 25.42 एवुं बोलूँ तो तमे जोई शको के पॉइंटवाळो जे पार्ट आव्यो एटले जे तमारे एमनी साथे मल्टिप्लिकेशन आवशे, ज्यारे विदाउट पॉइंटवाळो पार्ट छे एमनी साथे डिविजन आवशे। तो आ जे सीम्पल रूल्स छे याद राखवाना, एमना माटेना जे स्टेप तमारे फॉलो करवाना थशे ए पॉसिबल स्टेप तमने अहीं बतावेला छे। तो एमां जो पहेलो केस छे, केस नंबर 1 फॉर नंबर्स केरिंग नो फ्रेक्शन पार्ट, एटले जो फ्रेक्शनवाळो पार्ट न होय तो ज्यारे फ्रेक्शनवाळो पार्ट न होय त्यारे डिविजननी मेथड आवशे, एटले के ભાગાકાર તે LCM તમે જે લેતા એ પ્રમાણે કે લઘુત્તમ સામાન્ય અવયવ લસાઅ લેવાનો થાય, અને જ્યારે ફ્રેક્શનવાળો પાર્ટ આવશે એમાં તમારે મલ્ટિપ્લિકેશન આવશે બરાબર, જે રીતે આપણે જોઈ છે એ જ પ્રમાણે। તો સ્ટેપની બીજા સ્ટેપની અંદર જોઈ કે બેઝ 10 ટુ બેઝ 2 એટલે કે ડેસિમલ ટુ બાઇનરી કન્વર્ઝન થાય છે જ્યાં સુધી તમારા 2 કરતાં ઓછા નંબર ન મળે ત્યાં સુધી તમારે ડિવિઝન કરતું જવાનું હોય છે, અને લાસ્ટમાં તમારે એક સાઇડ રિમાઇન્ડર આવશે, રિમાઇન્ડર મીન્સ કે શેષ વધશે, કેટલી શેષ વધે છે એ પ્રમાણે તમારે એનો બાઇનરી નંબર લખવાનો થાય। જ્યારે કેસ નંબર 2 ની અંદર તમે જોશો તો એમાં ફ્રેક્શનવાળો પાર્ટ હોય, તો ફ્રેક્શનવાળો પાર્ટ હોય એક બાજુ રિયલ પાર્ટ એક બાજુ ફ્રેક્શનવાળો પાર્ટ, તો બે પાર્ટને પહેલાં સેપરેટ કરી દેવાના, સેપરેટ થઈ જાય પછી તમારે આગળ એમાં વધવાનું થશે। હવે તમે જ્યારે રિયલ પાર્ટને સેપરેટ કરો છો તો એમના માટે ડિવિઝનવાળી મેથડ આવી ગઈ, અને ફ્રેક્શનવાળો પાર્ટ હોય તો એમના માટે મલ્ટિપ્લિકેશનવાળી મેથડ છે। તો એ પ્રમાણે તમે જોઈ મિત્રો, તો હવે કઈ રીતે તમારે એમાં મલ્ટિપ્લિકેશન કરવાનું થશે અને રિયલ પાર્ટ અને ફ્રેક્શન પાર્ટ બેના જે તમને એક ડિવિઝન અને એક મલ્ટિપ્લિકેશન મળેલું હશે એ બેનો તમારે સેપરેટ આન્સર અલગ અલગ હશે એ તમારે કમ્બાઈન કરીને લખવાનો થશે, એટલે મલ્ટીપ્લાય બાય 2 વડેથી તમે કરી શકશો, અને જ્યાં સુધી તમારી એમાં શેષ 0 ન થાય ત્યાં સુધી તમે 6-7 સ્ટેપ સુધી કન્ટિન્યુ એમાં જતા રહ્યો તો ચાલે। તો રિક્વાયર્ડ નંબરો ઇન બેઝ 2 માટે શું છે, તો હવે આપણે રિયલ ટાઈમ એક્ઝામ્પલ કેવા છે, ડેસિમલ ટુ બાઇનરી નંબર સિસ્ટમ છે, બાઇનરી નંબર સિસ્ટમમાં સપોઝ હવે એક પહેલું એક્ઝામ્પલ લઈએ છીએ, આપણે જોઈએ છીએ કે 18 છે, 18 તમારો ડેસિમલ નંબર છે, એમનો જે બાઇનરી નંબર કયો આવે છે। હવે એમાં તમે મિત્રો જોશો તો તમને એવું છે કે એમાં ફ્રેક્શનવાળો પાર્ટ નથી, વિધાઉટ ફ્રેક્શનવાળો પાર્ટ છે, એટલે આપણે કઈ મેથડ યુઝ કરશું તો કે ડિવિઝનવાળી, ભાગાકારની રીત। તો હવે તમે અહીંયા જોઈ શકો છો કે
9 મલ્ટીપ્લાય બાય 2 ઇઝ ઇક્વલ ટુ 18, એટલે શેષ કેટલી વધી? 0. એવી જ રીતે 4 મલ્ટીપ્લાય બાય, આ રીતે તમારે ક્રોસ મલ્ટીપ્લિકેશન થશે. 4 મલ્ટીપ્લાય બાય 2 ઇઝ ઇક્વલ ટુ 8, એટલે 6 તો 9, તો 1 વધ્યું. એવી જ રીતે તમારે ક્રોસ મલ્ટીપ્લિકેશન થઈ અને આ પ્રમાણે તમારી શેષ વધશે. તો એમાં આપણે ઉપરથી નીચે પ્રમાણે જોતા હોઈ તો આ જે છે લાસ્ટ એ તમારું LSB થશે, લીસ્ટ સિગ્નિફિકન્ટ બીટ, અને જે અહીંયા લાસ્ટમાં તમારો નંબર હશે એ તમારો MSB થશે, મોસ્ટ સિગ્નિફિકન્ટ બીટ. એ ખાસ યાદ રાખવાનું. તો LSBથી લખવાની શરૂઆત કરી અને MSB સુધી જવાનું થશે. તો તમે જોઈ શકો છો LSB એટલે આ તમારો લાસ્ટવાળો નંબર, આ LSB 0100 અને લાસ્ટમાં તમારા જે 1 વધેલા હતા એ 1 તમારા MSB થઈ ગયા, મોસ્ટ સિગ્નિફિકન્ટ બીટ. તો આ પ્રમાણે તમારે નંબર લખવાનો થાય, 10010, અને લાસ્ટથી જતા હોય તો 01001, તો એ તમારો બાઇનરી નંબર થઈ જશે. શું કામે? કારણ કે બાઇનરીની અંદર આપણને ખ્યાલ છે કે બાઇનરીમાં 0 અને 1 બે જ કેરેક્ટર હોય અને એમનો બેઝ છે એ 2 છે. એવી જ રીતે હવે તમને ફ્રેક્શનવાળો પાર્ટ આપ્યો છે, જો 18.625, તો ઓલરેડી આપણે 18 તો આ મળી ગયું છે, 10010, તો હવે વાત આપણે ખાલી કરવાની છે 625 માટે. તો 625 જે તમારો ફ્રેક્શનવાળો પાર્ટ છે, તો રિયલ પાર્ટ માટે તો ઓલરેડી આપણે ગોતી લીધું છે કે રિયલ પાર્ટમાં આપણે કેટલું મળ્યું હતું એ આપણે અહીંયા જોઈ લીધું હતું. છતાંય આપણે આગળ જોઈએ કે ભાઈ રિયલ પાર્ટ માટે આપણે શું મળ્યું હતું અને ફ્રેક્શન પાર્ટવાળો છે 0.625, તો એમના માટે શું આવશે. તો એમના માટે આપણે જોવો રિયલ પાર્ટ અને ફ્રેક્શનવાળો પાર્ટ. તો મેં શું કીધું, એમાં મલ્ટીપ્લિકેશન આવશે, મલ્ટીપ્લાય બાય 2, 0.625 મલ્ટીપ્લાય બાય 2, તો તમારો આન્સર જે મળે છે એ તમારા રિયલ પાર્ટ અને ફ્રેક્શન પાર્ટ એ પ્રમાણે કાઉન્ટ થાય, 10.25. 0.25 મલ્ટીપ્લાય બાય 2, તો 0 અને તમારે જે 0 હશે એ 0 આગળ લખવાના ને 0.25 પાછળ, તો 0.25 એ તમારા અહીંયા એ પ્રમાણે મલ્ટીપ્લિકેશન કરતું જવાનું. તો એનું જે સિમ્પલ એક્સપ્લેનેશન છે, તો 0.625 મલ્ટીપ્લાય બાય 2 કરો એટલે 1.25 આવે છે. તો 1 છે એ તમારો રિયલ પાર્ટ થઈ ગયો, જ્યારે 0.25 છે એ તમારો ફ્રેક્શનવાળો પાર્ટ થઈ ગયો. તો 0.25વાળો પાર્ટને તમારે બેને અલગ લખવાના, એક રિયલ પાર્ટ અને એક ફ્રેક્શનવાળો પાર્ટ. તો એ પ્રમાણે તમે અલગ લખો એટલે 0.25 મલ્ટીપ્લાય બાય 2 કરો એટલે 0.50 આવે છે. તો 0 છે એ તમારો રિયલ પાર્ટ થયો અને 0.50 છે એ તમારો ફ્રેક્શનવાળો પાર્ટ થયો. એવી જ રીતે 0.50 મલ્ટીપ્લાય બાય 2 કરો એટલે 1 આવે છે રિયલ જ, કારણ કે 0માં તો 0 જ આવે છે, કારણ કે 0વાળો પોઈન્ટવાળો પાર્ટ છે એમાં 0 જ છે. તો એ પ્રમાણે તમારે એના પાર્ટ પડતા જવાના થાય અને એ પ્રમાણે તમારે 0-3 સુધીના જે નંબર આવ્યા ત્યાં સુધી લખો. તો એમાં 0.101 LSB ને MSB, તો આમાં ઉલટી પ્રોસેસ થઈ જાય, MSB છે એ LSB થઈ જાય અને LSB છે એ MSB થઈ જાય. તો આ પ્રમાણે તમે આનો આન્સર, હજી તો આ પોઈન્ટવાળા પાર્ટનો જ મળ્યો છે, હવે જ્યારે આખું તમે કમ્બાઈન કરો 18.625, તો તમને એનો આન્સર મળશે 10010.101, જે તમારો બાઇનરી નંબર છે એ મળશે. એવી જ રીતે મિત્રો તમે બીજા એક્ઝામ્પલ અહીં જોઈ શકો. તો અહીં બીજું એક્ઝામ્પલ આપેલું છે 172, તો 172 માટે તમે જોવો તો 172ને 2 વડે ડિવાઈડ કરતા જવાના છે. તો એ જ રીતે તમારું આ એક LSB અને MSB, આ MSB મળશે, LSB અને MSB પ્રમાણે જોતું જવાનું અને આ પ્રમાણે LSBથી MSB તરફ જતું જવાનું. તો એ પ્રમાણે તમે ડિવિઝન કરો એટલે ડિવિઝન પ્રમાણે તમને આવો આન્સર મળે, 10010100. આ તમારો બાઇનરી નંબર થશે. એવી જ રીતે ફ્રેક્શનવાળો પાર્ટ હોય 172.878, તો એ પણ તમે ફ્રેક્શનવાળા પાર્ટને મલ્ટીપ્લાય બાય 2 કરી રિયલ પાર્ટ પહેલાં અલગ કરી દેવાનો અને ફ્રેક્શનવાળો પાર્ટ એ તમારે અલગ કરી દેવાનો. તો ફ્રેક્શનવાળા પાર્ટની અંદર તમે જોશો તો એ પ્રમાણે આપણે ટેબલ બનાવ્યું હતું એ જ પ્રમાણે રિયલ પાર્ટ અને ફ્રેક્શનવાળો પાર્ટ, અને એનું સિમ્પલ એક્સપ્લેનેશનએ આપણે આપીએ છીએ કે કઈ રીતે તમારે મલ્ટીપ્લિકેશન કરવું. 0.878 મલ્ટીપ્લાય બાય 2 કરો એટલે 1.756 આવે. તો 1.756 છે એ તમારો ફ્રેક્શનવાળો પાર્ટ થયો અને 1 છે એ રિયલ થયો. તો 1ને સાઈડમાં લઈ લેવાના, 0.756ને સાઈડમાં લઈ લેવાના, એટલે તમારો જે આખો આન્સર મળે છે એ 0.1110 એવો મળે છે.
તો એનો જે તમે કમ્બાઈન આન્સર લખો તો કમ્બાઈન આન્સર તમને આ પ્રમાણે મળશે, 172.878 માટે 101011100.0110 જે બાઇનરી નંબર તમારો થશે. તો મિત્રો અહીં મેં તમને સિમ્પલ ડેસિમલ ટુ બાઇનરી કન્વર્ઝન કેવી રીતે કરવું એ બતાવેલું છે. જ્યારે તમે બાઇનરી ટુ ડેસિમલ કન્વર્ઝન કરતા હોય તો એમના માટે પણ જે જનરલ ઇક્વેશન છે આગળ, એ જનરલ ઇક્વેશનને ફોલો કરીને તમે બાઇનરી ટુ ડેસિમલ કન્વર્ઝન કરી શકો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.